एक्साम्पल नंबर 31 શું આપેલું છે? સ્ફટિક દ્વારા વિવર્તનના પ્રયોગો ક્ષ કિરણો કે યોગ્ય વોલ્ટેજ દ્વારા પ્રવેગિત કરેલા ઇલેક્ટ્રોન વડે કરી શકાય છે. ક્યાં શોધક? શોધક એટલે કિરણની ઉર્જા વધુ હશે. ચાલો શોધકની કીધી છે એટલે આપણે કેની કમ્પેરિઝન કરશું. એક તો ફોટોન જે કેમાંથી સપાટીમાંથી આપણે પ્રકાશમાંથી જે ઉત્સર્જિત થશે એ ફોટોનની ઉર્જા શોધશું, અને બીજું શું કરશું કે એ સપાટીમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થશે ઇલેક્ટ્રોનની ઉર્જા શોધશું, અને બંનેની શું કરશું કમ્પેરિઝન કરશું. ચાલો કેવી રીતના કરશું? પહેલા તો કેના માટે? ફોટોન માટે શોધી લઈએ. કેના માટે? ફોટોન માટે. તો કેવી રીતના મળશે આપણને ફોટોન માટે શોધવી હોય તો આપણને ખબર છે શું થશે. ફોટોનની ઉર્જા એક્સ રેમાં શું હશે? ફોટોન હશે. ફોટોનની ઉર્જા શું થશે? એચસી બાય લેમડા. ચાલો ફોટોનની તરંગ લંબાઈ આપણને કેટલી લેવાની કીધી છે? તો શોધકની તરંગ લંબાઈ 1 એંગસ્ટ્રોમ લ્યો. તો ફોટોનની તરંગ લંબાઈ આપણને આપેલી છે કેટલી છે? 1 એંગસ્ટ્રોમ. તો 1 એંગસ્ટ્રોમ છે એને કેમાં ફેરવી દઈએ? 10^-10 મીટરમાં. ચાલો એ બધી કિંમત ક્યાં મૂકી દઈએ? આપણે અહીંયા મૂકી દઈએ 6.626 × 10^-34. સીની કિંમત 3 × 10^8. લેમડાની કિંમત કેટલી આપેલી છે આપણને? 10^-10. ચાલો ઈની કિંમત શોધશો એટલે કેટલી મળશે? 1.24 × 10^4 ઇલેક્ટ્રોન વોટ. તમે એને કેમાં કન્વર્ટ કરી દો? કિલો ઇલેક્ટ્રોન વોટમાં કન્વર્ટ કરી દો તો એ ચાલે, અને ન કરો તો પણ ચાલશે. તો શું થશે? 12.4 કિલો ઇલેક્ટ્રોન વોટ. ચાલો કેની શોધી? આપણે ફોટોનની શોધી. હવે શું શોધશું? ઇલેક્ટ્રોનની ઉર્જા શોધી લઈએ. કેની શોધી લઈએ? ઇલેક્ટ્રોનની શોધી લઈએ. તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા, ઇલેક્ટ્રોન પાસે શું હશે? ગતિ ઉર્જા હશે. કેમ કે જે ફોટોન ઉર્જા આપશે એનું કેમાં રૂપાંતરણ થાય છે? ગતિ ઉર્જામાં થશે એટલે શું હશે? એની પાસે ગતિ ઉર્જા હશે. તો ગતિ ઉર્જા બરાબર સૂત્ર શું થશે? કે બરાબર p² / 2m. ક્યાંથી આવે છે આ સૂત્ર? તો આપણે જોયું હતું p બરાબર √ 2mk. એમાંથી k ને શું કર્યો આપણે? કરતા બનાવી દીધો એટલે આપણને શું મળી જશે? સૂત્ર મળી જશે. ચાલો p ની કિંમત આપણી પાસે છે નથી તો ક્યાંથી મળશે? તો આપણને ખબર છે p બરાબર શું લખી શકાય? h/λ લખી શકાય. શું લખી શકાય? h/λ. તો h/λની કિંમત આપણે અહીંયા મૂકીએ તો k ની કિંમત શું થશે? h² / 2m² ચાલો થઈ ગયું આપણા માટે સૂત્ર. તો હવે શું કરીએ આપણે? આને જવાબ કિંમત મૂકી દઈએ 6.626 × 10^-34 એનો સ્ક્વેર ડિવાઈડ બાય 2m. કેનો લેશો? ઇલેક્ટ્રોન છે તો ઇલેક્ટ્રોનનો m તમને આપેલો જ છે રકમમાં, 9.11 × 10^-31. લેમડા કેટલી આપેલી છે બંને માટે? લેમડાની કિંમત 10^-10 એનો સ્ક્વેર. આ જવાબ આપણને કેમાં મળશે? જૂલમાં. કેમાં ફેરવવા છે? અહીંયા જોવો જોઈએ, આ બંનેની કમ્પેરિઝન કરવી હોય તો કેમાં ફેરવવા પડે આપણે? ઇલેક્ટ્રોન વોટમાં. તો ઇલેક્ટ્રોન વોટમાં ફેરવવા છે તો કેવી રીતના ફેરવી શકાય? તો 1.6 × 10^-19 વડે શું કરવા પડે? ડિવાઈડ કરવા પડે. એટલે કેમાં કન્વર્ટ થઈ જશે? ઇલેક્ટ્રોન વોટમાં કન્વર્ટ થઈ જશે. ચાલો આનો તો આપણે શું કરીએ, સાદુરૂપ આપશું એટલે કે ની કિંમત આપણને કેવી મળશે? 150.9 ઇલેક્ટ્રોન વોટ. જોવો જોઈએ, બંનેની કમ્પેરિઝન કરવો જોઈએ, ફોટોન પાસે ઉર્જા વધારે છે કે ઇલેક્ટ્રોન પાસે. તો ઓબ્વિયસ છે કે શું? ફોટોનની ઉર્જા ઇલેક્ટ્રોનની ઉર્જા કરતાં કેવી હશે? વધારે હશે. ઉર્જા કરતાં વધારે હશે, જે આપણા માટે શું થઈ ગયું? આન્સર નંબર 31.